વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જેમ જેમ શિયાળાની ઋતુની શરૂઆત થાય અને જેમ જેમ વધારે ઠંડી પડે એમ એમ આપણા શરીરમાં શરદી, ઉધરસ અને કફના મુદ્દા ઊભા થાય. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જે લોકોના શરીરને ઠંડી અનુકૂળ ન પડતી હોય, જેનું શરીર ઠંડી સહન ન કરી શકતી હોય, એ ઠંડીને કારણે આપણે શરદી, ઉધરસ અને કફના રોગોને જન્મ આપીએ છીએ. અમુક લોકોને તો ઉધરસ મટવાનું નામ નથી લેતું. અનેક પ્રકારના પ્રયોગો કરતા હોય, અનેક પ્રકારના દવાઓ, ઔષધોના સહારો લેતા હોય, છતાં પણ ઉધરસ મટવાનું નામ નથી લેતી. એવા સમયે આપણે શું કરવું જોઈએ? તો એવા સમયે એક તો નવશેકું ગરમ પાણી પીવું જોઈએ. એનાથી પણ કફના મુદ્દા શાંત થાય છે. બીજું કે આપણે વધારે પડતું, હું તમને આગળ પ્રયોગ પણ જણાવવાનો છું કે આપણે કયો પ્રયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને ઉધરસ મટવા પામે છે. પરંતુ પ્રથમ એનું બેઝિક જાણીએ કે તે શેના કારણે ઉધરસના મુદ્દા વધે છે. બીજું કે આપણે વધારે પડતું ગળપણ છે, મીઠાઈ છે, ચોકલેટ છે, બિસ્કિટ છે, પાઉં છે, વધારે પડતા એર કન્ડિશનરના ઉપયોગ છે, વધારે પડતા ઠંડા પીણા છે, આ બધી જ વસ્તુનો જે આપણે ઉપયોગ કરતા હોઈએ એને સદંતર બંધ કરવો પડશે, જ્યાં સુધી આપણને શરદી, ઉધરસ, કફના મુદ્દા ન મટે ત્યાં સુધી. બીજું કે આપણે ઠંડા પ્રદેશોમાં ફરવા જતા હોય અથવા તો આપણા શરીરને આપણે ઠંડી સામે રક્ષણ ન આપતા હોય, આપણે સ્વેટર કે એવું ન પહેરતા હોય, કાનમાં ટોપો ન પહેરતા હોય, તો એ શરૂ કરી દેજો, કારણ કે ઠંડી સામે આપણા શરીરને રક્ષણ આપવાનું છે. હવે આપણે પ્રયોગની વાત કરીએ તો મધ છે ને, એ આયુર્વેદમાં એક એવું સરસ ઔષધ કયો તો પણ કંઈ કમ નથી. એક એવું વ્યંજન છે કે જે કફનો દુશ્મન છે, કફને શાંત કરી આપે છે. કફના રોગોને મટાડવા માટે સાચું મધ સક્ષમ છે. અને સૂંઠની હું તમને વાત કરું તો સૂંઠ છે તે વાયુનો પણ દુશ્મન છે, કફનો પણ દુશ્મન છે. તો એક ચપટી અથવા તો 2 ચપટી સૂંઠ અને એને જરૂરિયાત પ્રમાણે એ મિક્સ થઈ જાય એટલું મધ, આ બંનેને મિક્સ કરીને 1 આંગળીથી ચાટી જવાનું છે. જો વધારે પડતી ઉધરસ હોય તો દિવસમાં તમે 2 ટાઈમ કરી શકો છો આ પ્રયોગ, અને ઓછી ઉધરસ હોય તો દિવસમાં તમે 1 ટાઈમ આ પ્રયોગ કરી શકો છો. આનાથી તમારી ઉધરસનું પ્રમાણ હશે એ ધીરે ધીરે ઓછું થવા લાગે છે. બીજું તમને પ્રયોગ કહું કે તમારી હળદર અને મધ. તો હળદર છે એ પણ કફનો દુશ્મન છે, અને એને 1 થી 2 ચપટી હળદર અને એમાં થોડુંક જરૂરિયાત પ્રમાણે મધ, આ બંને મિક્સ કરીને તમે 1 આંગળી ચાટશો તો પણ તમારા કફના મુદ્દા છે તે ધીરે ધીરે શાંત થઈ જશે. ત્રિકટુ અને મધ. ત્રિકટુમાં શું આવે તો કે સૂંઠ, મરી અને પીપર, આ ત્રણેયને મિક્સ કરીને ત્રિકટુ ચૂર્ણ બને, અને એને મધ સાથે માત્ર 1 જ આંગળી ચાટવાથી તમારા કફના સર્વ મુદ્દા, બધી જ પ્રકારના પ્રશ્નો સોલ્વ થાય છે. પરંતુ આ ત્રિકટુનો પ્રયોગ કોણે નથી કરવાનો? કે જે હાઇપર એસિડિટીનો શિકાર છે, જેની ગરમ તાસીર છે, ગરમ પ્રકૃતિ છે, પિત્ત પ્રકૃતિ છે, એવા લોકોએ ત્રિકટુનું સેવન નથી કરવાનું. હજી જેઠી મધના આપણે પ્રયોગની વાત કરીએ તો જેઠી મધનો ટુકડો પણ મોઢામાં રાખીને ચૂસવાથી તમને કફના મુદ્દા છે તે ધીરે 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 ઓછા થઈ જાય છે. જેઠી મધનું ચૂર્ણ અને મધ, આ બંને મિક્સ કરીને તમે ચાટવાનું શરૂ કરશો તો પણ તમારા કફના મુદ્દા, ઉધરસના મુદ્દા તમારા ધીરે ધીરે ઓછા થઈ જાય છે. મિત્રો, ઉધરસને મટાડવી કોઈ અઘરી નથી. એ એક કફજન્ય રોગમાં આવે છે, પરંતુ આપણે ખાવા પીવામાં ભૂલ કરીએ. આપણે મેંદાની વસ્તુઓ ખાઈએ, આપણે બિસ્કિટો ખાઈએ, ઠંડા પીણા પી લઈએ, આપણે ઠંડા પ્રદેશોમાં ફરવા જઈએ, આપણે ઠંડી સામે આપણા શરીરને રક્ષણ ન આપીએ, આપણે ચોકલેટ ખાઈ લઈએ, આપણે પાઉં ખાઈ લઈએ, આપણે બ્રેડ ખાઈ લઈએ, આપણે મીઠાઈ ખાઈ લઈએ, તો આપણને આ ઉધરસ તો શું, શરદી, ઉધરસ કે કફજન્ય રોગો મટવાનું નામ ન લે. તો આપણે થોડીક પરેજી અને થોડા ઘરગથ્થુ પ્રયોગો, આના દ્વારા આપણે સરળતાથી ઘર બેઠા આ ઉધરસના મુદ્દા મટાડી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.